ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, જો ફૂલવડી છે ને આપણા ગુજરાતીઓની ફેવરેટ અને બધાને ભાવે. પણ આજે આપણે ઝારા વગર, અને એ તો બધાને ખબર છે કે ભાઈ ઝારા વગર તમે પાઇપિંગ બેગમાં કે પ્લાસ્ટિકની કોથળીમાં બનાવી શકો. બટ હા, પણ આજે એનો જે લોટ હું બનાવવાની છું ને એ એક પ્રીમિક્સ છે કે આપણે જે ડાકોરના ગોટાનું પ્રીમિક્સ હોય ને એમાંથી બનાવીશું. અને જો એનો અવાજ છે ને એકદમ સરસ બની છે અને ઇન્સ્ટન્ટ, તમારે કશી મગજમારી વગર ફટાફટ ફૂલવડી બનશે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ, પ્રીમિક્સ બનાવીએ. હવે આ જે પ્રીમિક્સ છે ને એ તમને 2 રેસીપીમાં કામ લાગશે. તો પહેલાં તમારે 8થી 10 મિનિટ માટે એકદમ સ્લો ફ્લેમ ઉપર તમારે આ ચણાની દાળને કોરી જ શેકી લેવાની છે. હવે એને સાઈડ ઉપર રાખો. હવે આપણે ડ્રાય મસાલા શેકવાના છે. તો એના માટે આ 2 ટેબલ સ્પૂન જેટલા ધાણા છે, 1 ટેબલ સ્પૂન જેટલા મરી છે, 1 ચમચી જેટલા જીરું છે, 4 લવિંગ છે, 1 ચમચી આપણી વરિયાળી છે. બસ, અને તમારે પહેલાં 3થી 4 મિનિટ સ્લો ફ્લેમ ઉપર ડ્રાય રોસ્ટ કરવાનું, એની એક અરોમા આવશે. હવે શેકાઈ જાય, જો થોડો કલર ચેન્જ થઈ ગયો છે ને એટલે કે આપણે સરસ શેકાઈ ગયું છે. હવે એને સાઈડ ઉપર રાખો. હવે બીજા મસાલા રેડી કરીએ. તો 1 ટેબલ સ્પૂન જેટલા તલ છે, સ્વાદ પ્રમાણે તમારે મીઠું નાખવાનું. મેં 1 ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે. થોડીક હળદર, 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું છે, 2 ટેબલ સ્પૂન ખાંડ છે, અને એમાં અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ ઉમેરવાના છે. બસ જો, હવે પહેલાં આપણે જે ડ્રાય મસાલો હતો ને એને આવું તમારે દરદરું પીસી લેવાનું છે. અને એને હવે તમે એક ડીશમાં કાઢી રાખો. હવે સેમ જારમાં આપણે ખાંડનો પાવડર કરી લેવાનો છે, કારણ કે ખાંડ આખી હતી ને. બસ એનો પણ હવે આ બધા આપણા મસાલા રેડી થઈ ગયા છે. આપણે આ મસાલા કર્યા ને ત્યાં સુધી જુઓ આપણી દાળ પણ ઠંડી પડી ગઈ છે. હવે પહેલાં તમારે દાળને મિક્સરમાં ક્રશ કરી લેવાની છે, કે આપણે જેવું મોહનથાળનો લોટ કેવો હોય કરકરો, બસ એવો જ થઈ જશે. અને આ તમે રેડીમેડ કરકરા લોટમાંથી લાવો ને તો તમારે શેકવાની ઝંઝટ કરવી પડે અને બહુ ધ્યાનથી શેકવું પડે. આ બહુ ઇઝી મેથડ છે અને બહુ વાર સહેજ પણ નથી લાગતી. બસ આવું તમારે મિક્સરમાં પીસી અને એને ચાળી લેવાનું. બસ આટલું રહ્યું છે એને કાઢી નાખો. હવે તમે જુઓ આપણો લોટ એકદમ સરસ રેડી થઈ ગયો છે. બસ હવે એમાં આપણે બધા મસાલા કરીએ. તો જે પેલા આખા દાણાવાળો મસાલો હતો એ, અને આ જે મસાલો હતો મરચું, હળદર ને તલવાળો એ બધું જ તમારે પહેલાં બરાબર મિક્સ કરી લેવાનું. હવે આપણે એમાં શું કરવાનું છે કે હવે એમાં આપણે ગરમ કરેલું તેલ ઉમેરવાના છે. તો 2 ચમચી એટલે કે 2 સ્પૂન જેટલું તેલ અને અડધી ચમચી જેટલો બેકિંગ સોડા, એ બધું તમારે ઉમેરી અને હવે આ ગરમ તેલ સોડા ઉપર નાખી અને લોટમાં બરોબર મોઈ દેવાનો છે. લોટને એકદમ સરસ લોટ મોઈ જશે. હવે આવું કરશો ફ્રેન્ડ્સ, આવું કરવાથી શું થશે, એક તો તમે ગોટા કે ફૂલવડી જે બનાવશો ને એ ખસ્તા અને બહુ જ સરસ બનશે. અને બીજું કે પછી જ્યારે તમારે એનો બેટર બનાવવું હોય ને ત્યારે દૂધ સિવાય એમાં કશું જ ઉમેરવાનું નહીં. ગોટા બનાવવા હોય તો દૂધ, અને ફૂલવડી બનાવવી હોય તો હસેકું પાણી. જો હવે આપણું પ્રીમિક્સ રેડી થઈ ગયું છે. આ પ્રીમિક્સને તમે લાંબો ટાઈમ સુધી ફ્રીજમાં અથવા તો ફ્રીજની બહાર પણ સાચવી રાખો છો. હવે જો આપણી પાસે આ જે લોટ વધ્યો હતો પ્રીમિક્સ, એમાંથી મેં હસેકું પાણી ઉમેરી અને એનું બેટર બનાવી દીધું છે. તમને લાગશે કે આ બેટર ઢીલું થઈ ગયું છે. ના, આપણે જ્યારે એને રેસ્ટ આપીશું ને ત્યારે એકદમ કમ્પ્લીટ થશે. હમણાં થોડુંક તમારે ઢીલું જ રાખવાનું. બસ હવે એને 20થી 30 મિનિટ સુધીનો રેસ્ટ આપવાનો. હવે જુઓ 30 મિનિટ પછી બધું જ પાણી એબ્સોર્બ થઈ ગયું. જુઓ બેટર કેટલું હાર્ડ થઈ ગયું ને. હજુ તો આપણે પાણી ઉમેરવું પડશે. તો બસ હવે કન્સિસ્ટન્સી સેટ કરવા માટે તમારે પાણી ઉમેરવાનું છે. આવી કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તમારી પાસે પાઇપિંગ બેગ હોય તો ઠીક છે, નહીં તો આવી તમારે પ્લાસ્ટિકની કોથળીનો યુઝ કરવાનો અને એમાં તમારે આ બધું બેટર ભરી દેવાનું અને એક સાઈડ ઉપરથી થોડુંક હોલ પાડી દેવાનું. એટલે કે આપણો જે ફૂલવડીનો જારો હોય ને એ રેડી થઈ ગયો. બહુ ઇઝીલી બની જશે. બસ જો આવી રીતે એને થોડું કટ કરવાનું. મેં તેલ પણ ગરમ મૂકી દીધું હતું અને એક ચપ્પુ હાથમાં રાખવાનું, એટલે ફટાફટ તમારા હાથ પણ નહીં બગડે અને ફટાફટ ફૂલવડી પડી જશે. તો તમે આ ઇઝી મેથડથી ચોક્કસથી ટ્રાય કરજો અને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર તમારે એને તળી લેવાની છે. ફ્રેન્ડ્સ, છે ને ઇઝી મેથડ, અને એક પ્રીમિક્સમાંથી આપણે 2 રેસીપી મળે. એટલે કે આવું પ્રીમિક્સ રેડી રાખ્યું હોય તો ઇન્સ્ટન્ટ ફૂલવડી પણ ચા સાથે બનાવી શકાય અથવા તો ડાકોરના ગોટા પણ. તો બસ તો તમારે સ્લોથી મીડિયમ ફ્લેમ ઉપર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાની છે. જો એકદમ સરસ ફૂલવડી છે ને ફ્રેન્ડ્સ. તો આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને જો તમને મારી આવી વધારે રેસીપી જોવી હોય
કે મારી રેસિપી ગમતી પણ હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.